જય હિન્દ મિત્રો, આજનો લેક્ચર આપણો રીઝનિંગનો કે જેમાં આપણે એક શ્રેણી સોલ્વ કરશું. તો આપણે શ્રેણી જોઈએ તો આપણે જો આમાં શ્રેણીમાં એક ખાસ હોય કે કોઈ પણ રીતે પૂછી શકે. આપણને મેં કીધું એક તફાવતની રીત કે અક્ષરમાં તફાવત હોય કે આટલા પ્લસ કરો, આટલા માઇનસ કરો, પછી ગુણાકાર હોય, આટલા વડે ગુણાકાર કરો, કે બીજા કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરેલો હોય, ભાગાકાર કરેલો હોય, કોઈનો વર્ગ કરેલો હોય, કોઈનો ગુણ કરેલો હોય. એટલે શ્રેણીમાં ગમે એવી રીતે પૂછી શકે, કોઈ પણ લઈ શકે કે જેમાં આપણે આપણી બુદ્ધિ શક્તિથી કામ લેવાનું હોય. કે જેમાં આપણે એક શ્રેણી જોઈ છે 8, 18, 32 અને પછી છે ક્વેશ્ચન માર્ક. હવે આ કોઈ પણ શ્રેણી હોય એમાં આપણે વિચારવું પડે કે કઈ રીતે થાય. જો આપણે 2 મિનિટ વિચારવાનો ટાઈમ લઈએ આમાં, આ શ્રેણીમાં શું કામ લાગે આપણે વિચારવાનું. આપણી સામે શ્રેણી તો કોઈ પણ શ્રેણી હોય, પરીક્ષામાં શ્રેણીના 2-3 પ્રશ્નો 100% ઓછામાં ઓછા 2 થી 3 પ્રશ્નો 100% પૂછાય છે. પછી ગમે એ હોય પરીક્ષા, જીપીએસસીની હોય, યુપીએસસીની હોય કે કોઈ પણ પોલીસની, તલાટીની, કોઈ પણ જુનિયર ક્લાર્ક, ફોરેસ્ટ ગાર્ડ, તમામ પ્રકારની પરીક્ષા કે જેમાં આપણે સ્કોલરશીપની પરીક્ષા લઈએ ને સ્કૂલવાળાની, તો એમને પણ આવી શ્રેણી પૂછાય છે. એટલે ખાસ શ્રેણીમાં સહેલીથી માંડીને અઘરી પણ પૂછાય. એટલે આમાં આપણે જોવાનું કે શું કર્યું છે. આપણે આમાં જોઈએ ને 2 અક્ષરનો તફાવત કાઢવાનો હોય. આમાં 10 આવશે, આમાં 14 તફાવત આવે છે. 18માંથી 8 કાઢો એટલે 10, 32માંથી 18 કાઢો એટલે 14. પણ આમાં જો 10 અને 14 આ એક સાથે બંધ બેસતા નથી. આ બંને તફાવતને કંઈક સંબંધ હોવો જોઈએ. આપણે આનો જે સાચો જવાબ છે, સાચો તો આપણે ડાયરેક્ટ સોલ્વ કરીએ કે આ શ્રેણીમાં શું કરેલું છે. તો આપણે જોઈએ 8, 2 નો વર્ગ 4 વત્તા 4 એટલે 8 થયા. એટલે 8 એટલે શું છે? 2 નો વર્ગ 4 વત્તા 4 એટલે 8 થયા. તો 2 પછી કોનો વર્ગ આવે? 3 નો વર્ગ આવે. 3 નો વર્ગ, તો 3 નો વર્ગ કેટલો થાય? 3 નો વર્ગ થશે 9. તો 9 માં કેટલા? અહીં આગળ 4 માં 4 ઉમેર્યા હતા, 9 માં 9 ઉમેરો. 3 નો વર્ગ 9, એમાં 9 નાખો કેટલા થાય? 18. હવે 32 માં કયો આવશે? અહીં 3 આવી ગયો, તો હવે 4 આવશે. 4 નો વર્ગ 16 થાય. 16 માં કેટલા ઉમેરવાના? 16, એના જેટલી સંખ્યા ઉમેરવાની, એટલે 16 ને 16 32. હવે જો આ એક આખી પેટર્ન બને છે, આપણે સમજવાની. અહીં 8 કેવી રીતે આને લીધા? 2 નો વર્ગ 4 અને એમાં પાછા 4 ઉમેરો એટલે 8 આવ્યા. બીજામાં શું કર્યું? 3 નો વર્ગ. 3 નો વર્ગ કેટલો થાય? 9 અને એમાં પાછા 9 ઉમેર્યા એટલે 18 આવ્યા. એવી જ રીતે આ 2 નો, આ 3 નો, આ 4 નો આવશે. 4 નો વર્ગ 16, તો 16 માં પાછા ઈના ઈ પ્લસ કરો, ઉમેરો. 16 ને 16 32, આ 32 કર્યા. તો જો હવે આપણે આ એક પેટર્ન આપણે સમજી ગયા કે આ કઈ રીતે વર્ગ મુજબ આખી પેટર્ન લીધી. તો હવે આપણે આ પેટર્ન મુજબ આગળનો જવાબ જોઈએ. તો આ 2 થી ચાલતો હતો, 18 3 થી આવતો હતો, 32 4 થી આવતો, અહીં 5 આવશે. એટલે શું થશે? 5 નો વર્ગ વત્તા 5 નો વર્ગ કેટલો થાય? 25. તો એના આમાં ઉમેરવાના, એટલે 5 નો વર્ગ 25 વત્તા 25 એટલે 50. એટલે આગળનો જવાબ શું થશે? 50. હવે આપણે એક કોમન લઈએ. આવી રીતે આપણને આપેલું હોય 1 2 3 4, હવે લાસ્ટ 5 આપેલું હોય અને આ ક્વેશ્ચન માર્ક આપેલું. ખાસ જોજો, આ એક સમજો, આ મોસ્ટ ઓફ આવેલું છે કે આ શું આપેલું છે આને. તો આ શું છે? અહીં આગળ જવાબ શું આવશે? 1 2 3 4 5 6 આવશે કે શું જવાબ આવશે? હાલો, ઓપ્શનમાં તો 6 આપેલા જ નથી. શું જવાબ આવશે? એબીસીડી ના અક્ષર આપેલા, કોઈ પણ આપેલું. તો અહીં શું આવે? આર. ખાસ કે જે આ શું છે? ગાડીના ગિયરના ઉપર આંકેલા અંક છે. આમાં આપણું મગજ કામ કરવું પડે. એમ કે આ મગજ ઉપર જાય કે આને શું આપેલું છે આપણને, આને શું લખ્યું છે. આ ગાડીના જે ગિયર હોય એ જોજો, ગિયર ઉપર આવી રીતે દોરેલું હશે, આવી રીતે એના ગિયર લખેલા હશે.
અને એક બાજુ આ આર લખેલો છે. એટલે આ જોવાનું કે આમાં શું હતું, મગજ દોડાવવાનું હતું મેઇન. એટલે આ રિઝનિંગ હોય ને એમાં મેઇન આ જ છે કે તમે બુદ્ધિશક્તિથી કામ લો. આપણે નેક્સ્ટ જે લેક્ચર લેશું ને એમાં આખું એક પ્રશ્નોનું લિસ્ટ કરશું, મસ્ત એક લિસ્ટ રાખશું પેજમાં, અને સારી રીતે મસ્ત ગણતરી કરશું. આવી રીતે લખીને નહીં, તૈયાર લખેલું રેડી લઈને આપણે ગણતરી કરશું કે જેથી મજા આવે વિડીયોની. એટલે જો ગમતો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે આગળ વિડીયો બધા સુધારતા જઈશું અને સરખા કરતા જઈશું. અને આપણી ચેનલ માટે એનડી ઝાલા લખશો યુટ્યુબમાં એટલે ભરતી ક્લાસીસ, ગુજરાતીમાં લખેલું છે ભરતી ક્લાસીસ એનડી ઝાલા, એટલે આપણી ચેનલ મળી જશે. ઓકે, જય હિન્દ, જય ભારત.